नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे पेपर 9 सी जेमणे साहित्य अने इतिहास नामनो पेपर पसंद कर्युं छे ए विद्यार्थीओ माटे वर्ग शुरू करी रह्या छीए। तमे परीक्षा आपा विना ज सेम टूमां प्रवेश करी चूक्या छो अने एनो अभ्यासक्रम आपणे शुरू करी रह्या छीए। कोरोनाना समयमां आवा माध्यमथी दूरवर्ती रीते आपणे भणवानुं बनी रह्युं छे। बहु जे स्वाभाविक छे के तमे सामे बैठा होय अने जे रीते वात थाय ए रीते तो शक्य नथी, पण आ समय एम ज वही ना जाय अने तमारो अभ्यास चालू रहे ए हेतुथी युनिवर्सिटीए ऑनलाइन शिक्षण शुरू राखवानी वात करी छे अने ए आपणा सौ माटे उपकारक छे। गया वर्षे तमे आ पेपर में एटले के 4C में तमे साहित्य अने संस्कृतिनो संबंध जोयो हतो। आ सत्र में आपणे साहित्य अने इतिहासना संबंध पर केन्द्रित थवाना छीए। ए विषय में प्रवेशीए ए पहेला बहु ज स्वाभाविक रीते आपणे इतिहास एटले शुं ए समझवुं पड़े। मित्रों, इतिहास विषयनी प्राथमिक समझ तो तमारी पासे होय ज, बहु स्वाभाविक छे, कारण के 7મા 8મા 9મા सुधीमां प्राथमिक इतिहास भणवानो फरजियात होय छे अने ए पछीथी जुदी जुदी लाइन में तमे जता होव छो, एटले थोड़ो ब्रश मारी लईए जेथी आपणने इतिहास एटले शुं ए फरीथी समझ में आवी जाए, स्पष्ट थई जवाय। इतिहि जेनुं थई गयो छे एटले के जे भूतकाळ बनी गयो छे। आ व्याख्यान शुरू कर्युं त्यारे पहला जे वाक्य बोल्यो ए पण इतिहासनो भाग बनी चूक्या छे, एटले के जे समय वीती गयो छे ए समयनुं एने आपणे इतिहास गणीए छीए। अने ए इतिहास मोटा भागे तमे जे अभ्यास कर्यो छे ए इतिहास राजा महाराजाओ अथवा तो संस्कृतिओनो इतिहास भण्या छे, परंतु इतिहास नी सामग्री एटला नाना एरिया में समय जाए एवी नथी। दरेक वस्तुनो इतिहास छे, एटले के वर्तमान में जे कई वस्तुओ छे ए वस्तुओ एक अर्थ में जोवा जोईए तो भूतकाळ साथे सीधी ज संकळायेली छे। जे रीते तमे आजे वर्तमान में जीवो छो तो गईकाले बनेली घटना ए तमारा पोताना इतिहास साथे संकळायेली छे अने गईकाले तमे जे हता एमां आजनुं उमेरण छे। ए अर्थमां जोईए तो कोई पण बाबत ए जड़ होय के चेतन होय एना जूना रूप थी अभिन्न होती नथी, एटले के संकळायेले होय छे। तमे 5 वर्ष पहला शुं हता ए याद करशो तो तमने ख्याल आवशे के घणी बधी बाबतोथी अजाण हता। आजना समये जे जाणो छो ए कदाच त्यारे नहोता जाणता। आजना समये तमारू शरीर जेटलू वजन धरावे छे एटलू भूतकाळना वर्षोमां नहोतुं। एक समय एवो पण हतो के तमे पगलीओ पाड़ता शीखा हशो, लड़खड़ाता पगे बाळक हता त्यारे शब्दों बोलवामां मुश्केली पड़ती हशे। आपणे भाषा एम ज नथी शीखा, आपणे भाषाने सतत सांभळी छे आपणा मां बाप पासेथी, भाई भांડુઓ પાસેથી, આપણા આડોશ પડોશથી, અને ત્યાર પછી તમે સ્કૂલમાં દાખલ થયા હશો અને વિધિવત રીતે ભાષાનું અને બીજા વિષયોનું જ્ઞાન લેવાની શરૂઆત કરી હશે। તો આ બધો ભાગ છે આપણા ઇતિહાસનો, એ વ્યક્તિગત ઇતિહાસ છે અને દરેકનો અલગ હોય।
દરેકનો એ કહું છું ત્યારે એ પણ સમજી લેવા જેવું છે કે આપણા મા બાપના એ વર્ષો અને આ વર્ષો પણ જુદા હોય. એ જ રીતે તમારા મોટા ભાઈ કે નાના ભાઈ કે નાની બેન, એના માટે પણ ઇતિહાસ થોડો થોડો જુદો હોવાનો, કારણ કે દરેકને થતા અનુભવો જુદા છે. દરેક આ જગતને જુએ છે એ જોવાની દ્રષ્ટિમાં અને દ્રષ્ટિકોણમાં પણ ફેર આવતો હોય છે. દરેકની સમજવાની શક્તિ, દરેકની ગ્રહણ કરવાની શક્તિ, દરેકને સમજાવવાની શક્તિ અને દરેકની સામે આવતા પાત્રો, પદાર્થો, વસ્તુઓનો સંસાર જુદો હોય છે, જુદા સમયે હોય છે. એક સરસ વાક્ય છે કે નદીમાં તમે આંગળી બોળો છો ત્યારે પાણી એનું એ નથી હોતું. એટલે કે તમે પાણીમાં આંગળીને બોળો છો ત્યારે જે પાણીનો સ્પર્શ કર્યો તો એ તો વહી ગયું છે, અને દરેક ક્ષણે નવા પાણીનો સ્પર્શ કરો છો. નદીની વાત છે. આનો મતલબ એવો થાય કે ક્ષણો સતત વહી રહી છે, સમય સતત વહી રહ્યો છે. આ વ્યાખ્યાનની શરૂઆત કરી ત્યારથી અને આપણે પૂરું કરશું ત્યારે એ બેની વચ્ચે કશું બદલાઈ જાય છે. બીજું કંઈ બદલાય ન બદલાય, પણ સમય તો બદલાઈ જાય છે. તો આ બદલાતા સમયને સમજવાની મથામણ માનવ જાતે કરી છે. બીજા પ્રાણીઓ કરે છે કે નહીં એ આપણને ખબર નથી. બીજા પ્રાણીઓને ઇતિહાસ બોધ છે કે નહીં એ આપણને ખબર નથી, પણ થોડો ઘણો હશે. એટલે પ્રાણી પણ સમજે છે કે આ દરવાજે જઈને ઊભા રહીએ ત્યારે આપણને રોટલી મળશે અથવા નહીં મળે, ધોકો મળશે. અહીંયા ફેર છે, એ અનુભવ શીખે છે. અને એટલે જ તમે જે ગાયને રોટલી નાખી છે એ બીજે દિવસે આવી અને ઊભી રહેશે એ સમયે, એ એનો ઇતિહાસ બોધ છે. એણે કંઈક શીખવું છે ભૂતકાળમાંથી. તો માનવ તો બહુ જ સભાન છે. આપણે બધાની પાસે સ્મૃતિનું વરદાન પણ છે, કેટલાક એને શ્રાપ પણ માને છે, એના કારણો પણ હોય છે. જો અનુભવો ખરાબ તો ઇતિહાસ બોધ શ્રાપરૂપે અનુભવાતો હોય, અને જેનો અનુભવ બોધ સારો છે, યાદગાર છે, એ સૌ પણ ઇતિહાસની સ્મૃતિઓને મગજમાં અંકિત કરીને રાખતા હોય છે અથવા રખાતી હોય છે. એટલે આપણું ચિત્ત સ્મૃતિઓને સંગ્રહે છે. આપણને થતા અનુભવોને આપણે યાદ રાખીએ છીએ, અને બીજી વાર જ્યારે એવી પરિસ્થિતિ સર્જાય ત્યારે આપણે અનુભવ ખપમાં લેતા હોઈએ છીએ. આ જે અનુભવનું સંચિત ભાથું છે એ એક અર્થમાં ઇતિહાસનું ભાથું છે. પણ એ તો વ્યક્તિગત વાત થઈ ને, આ તો વ્યક્તિગત સ્તરે થતા અનુભવની વાત થઈ. પણ માનવ જાત સદીઓથી જીવે છે. બીજા પ્રાણીઓમાં એવું થાય કે ના થાય આપણે ના કહી શકીએ, કારણ કે એ વ્યક્ત નથી કરતા. પણ કેટલીક બાબતો એવી છે જે માનવ જાતે ખાલી અનુભવી નહીં, ખાલી સંવેદી નહીં, સાથે સાથે એણે એ અનુભવોને કાં તો લખી નાખ્યા, કાં તો પથ્થરોમાં કોતરી નાખ્યા, કાં તો ભાષામાં ગીત રૂપે ગાઈને બીજી પેઢી સુધી પહોંચાડ્યા. અથવા તો તમે દુનિયામાં જુઓ કે અનેક સ્મારકો બન્યા. એ સ્મારકો શું છે? એક અર્થમાં જોવા જાઓ તો એ સમયના માણસોની ઈચ્છાઓનું પ્રતિબિંબ છે, સંવેદનાઓનું પ્રતિબિંબ છે. આજકાલ જે મહામારીઓ ચાલે છે એમાં તમે કેટલું બધું વોટ્સએપ યુનિવર્સિટીમાં જાણો છો. બધું સાચું નથી, બધું ઓથેન્ટિક નથી, એ આપણે સમજીએ છીએ. પણ સાથે સાથે આપણે એ પણ જાણીએ છીએ કે આ 2020માં આવેલી મહામારી એ પૂર્વે
1920માં પણ મહામારી આવેલી પ્લેગ નામે, એ પહેલાં કોલેરાના નામે, મરકી જેને કહેતા, એ પહેલાં શીતળાના નામે. આ રોગનો ઇતિહાસ થયો ને, મહામારીનો ઇતિહાસ. રોગ તો આવે છે, માનવ શરીરનું જૈવિક બંધારણ જ એવું છે કે કોઈ પણ પ્રાણીનું બંધારણ જ એવું છે કે એમાં રોગ આવવાની સંભાવના રહેલી છે. આપણે એમાં નથી જવું, કારણ કે એ માહોલથી અત્યારે છૂટવા જેવું છે, એનાથી દૂર રહેવા જેવું છે. એટલે એના ઇતિહાસથી નહીં વાતની શરૂઆત કરું, પણ તમે જે ઇતિહાસ ભણી ગયા છો એ રાજાઓનો ઇતિહાસ ભણ્યા છો, મહારાજાઓનો ઇતિહાસ ભણ્યા છો. ગુજરાતમાં બીજી સદીમાં રુદ્રદામાનું રાજ્ય હતું, આવું તમે ભણી ગયા છો. તમે એ ભણી ગયા છો કે જૂનાગઢમાં અશોકના સમયે અશોકે લખાવેલા શિલાલેખો પૈકીનો એક શિલાલેખ સચવાયેલો છે, અત્યારે પણ જોઈ શકો છો. આપણે એ જાણીએ છીએ કે ઈસવીસન પૂર્વે 3500 થી 1800 સુધીમાં એક સંસ્કૃતિ ગુજરાતથી માંડીને સિંધુ નદીના કિનારે કિનારે વિકસી હતી, છેક ઉત્તર પાકિસ્તાનમાં એના અંશો મળે છે. એ સંસ્કૃતિનું નામ છે સિંધુ સંસ્કૃતિ. સિંધુ શબ્દ અંગ્રેજો નહીં બોલી શક્યા, યુરોપિયનો, એના કારણે સિંધુનું ઇન્દુ થયું અને ઇન્દુનું ઇન્ડીઝ વેલી, સિંધુ ખીણની સંસ્કૃતિ. અને એ પણ જાણીએ છીએ કે મોટાભાગની સંસ્કૃતિઓ મોટી મોટી નદીઓના કિનારે વિકસી છે. બહુ જ સાદી સીધી વાત સમજાઈ જાય એવી વાત તો એ છે કે નદી કાંઠે વિકસવાનું કારણ સૌથી મોટું પાણીની જરૂરિયાત છે. નદી કાંઠે હંમેશા વનરાજી હોવાના, એ વનરાજીમાંથી આપણને લાકડું મળે છે, આપણને ફળફળાદી મળે છે, જડીબુટ્ટીઓ મળે છે, જંગલમાંથી પ્રાણીઓ મળે છે, તો ખોરાકમાં આ બધાનો ઉપયોગ થઈ શકે એ માટે માનવજાત નદીને કેન્દ્રમાં રાખીને વિકસી છે. એનો મતલબ એવો નથી કે જ્યાં નદીઓ નથી ત્યાં માનવ સંસ્કૃતિઓ નથી, છે, પણ એ જીવન મુશ્કેલીવાળું હોય છે. એટલે મોટાભાગે એવા મુશ્કેલ પ્રદેશોમાં નિવાસ કરવાનું પસંદ કરવાના બદલે શાણા માણસે નદીઓને કેન્દ્રમાં રાખીને સંસ્કૃતિઓનો વિકાસ કર્યો છે. આ ઇતિહાસ આપણે જાણીએ છીએ. 5 નદીઓનો પ્રદેશ પંજાબ, જેને આજે અડધો પાકિસ્તાનમાં છે અને અડધો ભારતમાં છે, એ પ્રદેશ સદીઓથી માનવજાતનું આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. એનું કારણ પણ એ છે કે આ પ્રદેશ જે પાણી, આ નદીઓના પાણી કાંપ લઈ આવે છે અને ધરતી ઉપર પાથરે છે, એ ફળદ્રુપ કાંપવાળી જમીનમાં ઘઉંના ભંડારો ઉગે છે, ડાંગર ઉગે છે, બીજા પાક લઈ શકાય છે, કારણ કે 12 મહિના વહેતી આ નદીઓ માનવને સમૃદ્ધ બનાવે છે. તો આવા પ્રાકૃતિક પ્રદેશો પસંદ કરીને માનવ સંસ્કૃતિઓ વિકસી છે. આજે ઇજિપ્ત, મેસોપોટેમિયા જેવી સંસ્કૃતિઓના અવશેષો મળે છે અને ત્યાં આપણે જોઈએ છીએ કે સૂકા રણ છે, વરસાદનું પ્રમાણ બહુ જ ઓછું છે. જો આપણે ઇતિહાસનો અભ્યાસ કર્યો હોય, આપણે જાણતા હોય, તો આપણને તરત ખબર પડશે કે આવું થવાનું કારણ શું, એ સંસ્કૃતિઓનો નાશ થવાનું, તો કે એ પણ પ્રાકૃતિક છે. પૃથ્વી એની ધરીની આસપાસ ફરે છે એ હવે આધુનિક માનવ જાણી ગયો છે. એ ફરે છે ધરીની આસપાસ, પણ સહેજ નમેલી ધરી છે અને એના કારણે
ઋતુચક્ર તૈયાર થતા હોય છે. સૂર્યનો તાપ સીધો પડે છે કે ત્રાસો પડે છે, કે ઉત્તર ધ્રુવ જેવા પ્રદેશમાં તો બહુ જ ઓછો પડે છે, આ કારણ બને છે ઋતુઓનું. ભારત પ્રમાણમાં વિષુવવૃત્તની નજીક છે, શ્રીલંકાથી દક્ષિણે વિષુવવૃત્ત પસાર થાય છે, એટલે ભારત વિષુવવૃત્ત અને ઉપરના કર્કવૃત્તની વચ્ચે મોટાભાગનો પ્રદેશ આવેલો છે અને એનો એને ફાયદો મળ્યો છે. ભૌગોલિક સ્થાન એવું છે ભારતનું, જેના કારણે ઉત્તરે હિમાલય, ત્યાં વાદળાઓ રોકાય છે, જે અરબી સમુદ્ર અને હિન્દ મહાસાગરમાંથી બંગાળના અખાતમાંથી જે વાદળાઓ રચાય છે, એ વાદળાઓ હિમાલયની પહાડીઓને ઓળંગીને ચીન, પહેલાંનું તિબેટ સુધી ઓછું પહોંચી શકે છે અને પરિણામ સ્વરૂપ ભારતમાં ધોધમાર વહેતી નદીઓ મળી, અને એ ધોધમાર નદીઓએ જન્માવેલા મેદાની પ્રદેશો ફળદ્રુપ બન્યા, અને એ ફળદ્રુપ બનવાના કારણે ભારતને સોનાની ચીડિયા કહેવામાં આવ્યું. અહીંયા દૂધ દહીંની નદીઓ વહેતી હતી એવું કહેવાનું કારણ લિટરરી અર્થમાં જોવાનું છે, એની વ્યંજનાને સમજવાની છે. સીધી સાદી રીતે દૂધ ઘીની નદીઓ ના વહે એટલું શક્ય પણ નથી, અને એવું થાય તો યોગ્ય પણ નથી. સમૃદ્ધ પ્રદેશ હતો જ્યાં પ્રાણીઓ હતા, અહીંના માણસો પાસે જંગલો હતા જેમ, અને હરાભરા મેદાનો રહ્યા છે, અને એના કારણે પશુધન એ મુખ્ય ધન રહ્યું, ખેતી એ મુખ્ય ઉદ્યોગ રહ્યો માનવજાતનો, ભારતની વાત કરીએ તો. અને એના કારણે સમૃદ્ધિ આપોઆપ સર્જાય, અને એટલે સદીઓથી દુનિયાના જુદા જુદા પ્રદેશમાં વિચરણ કરી અને આવી સમૃદ્ધિને શોધતી પ્રજાઓ ભારતમાં આવી છે. અને એટલે ભારતનો ઇતિહાસ તમે જુઓ, શક હુણથી શરૂ કરી અને છેલ્લે અંગ્રેજો સુધી, વલંદાઓ અને ફ્રેન્ચો સુધીની પ્રજાઓ, અને હજી પણ આવન જાવન ચાલુ છે. એના મૂળમાં આ ભૌગોલિક પરિસ્થિતિ, ભૌગોલિક સ્થાન જવાબદાર છે. અફઘાનથી માંડી અને બર્મા સુધીનો આખો પ્રદેશ, દક્ષિણ એશિયાઈ પ્રદેશ, એ સમૃદ્ધિનો જન્મદાતા રહ્યો છે, અને એટલે પ્રજાઓના આકર્ષણનું કેન્દ્ર પણ રહ્યો છે. તો આ ઇતિહાસની મોટી મોટી વાત તમને કરી. એ જ રીતે દુનિયાના તમે બીજા પ્રદેશોને જોશો, કર્કવૃત્તથી ઉપરના પ્રદેશોને તમે જેમ જોશો એમ ખ્યાલ આવશે કે ત્યાં ઋતુઓનું વૈવિધ્ય ભારત જેટલું નથી. ત્યાં શિયાળો લાંબો છે કારણ કે સૂર્યપ્રકાશ ઓછો જાય છે, એટલે સ્વાભાવિક જ બરફવાળા વરસાદ થાય છે, બરફની વર્ષા થાય છે. શિયાળો લાંબો ચાલે છે, શિયાળો લાંબો ચાલે, બરફ વર્ષા થતી હોય એવા પ્રદેશમાં જેટલું ભારતમાં જન્મી શકે અનાજ અથવા તો બીજી વનસ્પતિ, એટલું સ્વાભાવિક ના જન્મી શકે, કારણ કે બરફના પડ જામી જાય છે જમીન ઉપર, અને પરિણામે ત્યાંની ખેતી ભારત જેટલી સમૃદ્ધ બની શકે એમ નથી. આફ્રિકાના ગાઢ જંગલોનું રહસ્ય પણ વિષુવવૃત્તમાં રહેલું છે, સૂર્યપ્રકાશમાં રહેલું છે. ત્યાંની જીવસૃષ્ટિનું વૈવિધ્ય પણ આ જ કારણે છે. આફ્રિકા એ કુદરતી ઝૂ ગણાય છે, પ્રાણી સંગ્રહાલય, એનું કારણ એ કે ત્યાં ગાઢ જંગલો છે, દસમસ્તી નદીઓ છે, અને એના ઉત્તરે તમે જશો તો રણ પણ છે. આ ઋતુચક્રના કારણે વારાફેરા આવતા રહે છે. આજે કચ્છ તો નવપલ્લવિત થઈ રહ્યું છે માનવ પ્રયત્નોથી, પણ તમે સૌ જાણતા હશો કે આજથી 25-30 વર્ષ પહેલાં કચ્છનું રણ આટલું સમૃદ્ધિ દેનારું નહોતું,
પ્રજાના આકર્ષણનું કેન્દ્ર નહોતું, એનું કારણ ત્યાં પડતો ઓછો વરસાદ છે. અને એવો વરસાદ તો હવે ઓછો પડતો થયો છે, એ પહેલાં ત્યાં સિંધુ નદી વહેતી હતી, સરસ્વતી નદી વહેતી હતી જે લુપ્ત થઈ ગઈ છે જમીનમાં. તો એ પ્રદેશ એક સમયે સમૃદ્ધ હતો અને એટલે જ ત્યાં પ્રાચીન નગર ધોળાવીરા મળી આવ્યું. ધોળાવીરા જ્યાંથી મળ્યું ત્યાંથી આજની સિંધુ નદી ક્યાં વળી ગઈ છે એ તમે આજના નકશામાં જોઈ શકશો. હવે ગુજરાતમાં એનું મુખ નથી, એ પાકિસ્તાનના કરાચી શહેર પાસે સમુદ્રને મળે છે. એ જ સિંધુ નદી એક સમયે કચ્છમાં વહેતી હતી, ધીમે ધીમે ખસતી ખસતી નારાયણ સરોવર સુધી પહોંચી અને હવે એ ખસતી ખસતી ઉત્તરમાં કરાચી પાસે પહોંચી. તો ઇતિહાસ આનો પણ છે. ઇતિહાસ અને ભૂગોળ આ બેને જો આપણે સમજીએ તો આપણા વર્તમાન સામાજિક પ્રશ્નોને સમજી શકીએ, અત્યારની સંસ્કૃતિને સમજી શકીએ, સંસ્કૃતિમાં આવેલા બદલાવોને સમજી શકીએ. લોથલ તો અમદાવાદથી કેટલું નજીક છે, ધોળકા પાસે, ધોલેરા પાસે. નળ સરોવર, નળ સરોવર એ એક સમયે દરિયો હતો અને લોથલ એ દરિયા કિનારે સ્થપાયેલું બંદર હતું. અને એ બંદર પણ સામાન્ય નહીં, ખાલી સ્થાનિક બંદર નહીં, એ સમયે વાહણોને આવવા પાછા મોકલવા, એમાંથી સામાન ખાલી કરવો ને ભરવો, આ બધી જ સગવડો એટલે કે કેનાલોની સગવડો ધરાવતું હતું. આજે તમે હમણાં જ ખૂબ ચગીતી એ પનામા ચેનલ તમે જોઈ કે એક જહાજ આખું ફસાઈ જાય છે, એવી સમૃદ્ધિ ધરાવતું લોથલ એક મોટું બંદર હતું. અને ત્યાં મિડલ ઇસ્ટથી માંડી દક્ષિણ આફ્રિકા અને કેટલાક યુરોપિયનો પણ આવન જાવન કરતા હતા. એટલે કે ગુજરાતનો ઇતિહાસ એ અર્થમાં જોવા જાઓ તો 2000 આ ઈસુના, અત્યારે 2100 ચાલે છે, 2000 આ અને એ પહેલાં 3500, એટલે કે 3-5000 વર્ષ મોટું મોટી રીતે જોવા જઈએ તો 5000 વર્ષથી ગુજરાતીઓ દરિયો ખેડે છે. દરિયાઈ સંબંધો છે, જાવા, સુમાત્રા, મોરેશિયસ, શ્રીલંકા આ બધા જ દેશો સાથે સંબંધો હોવાના પુરાવાઓ મળ્યા છે અને એ પુરાવાઓના આધારે જ ઇતિહાસ વાત કરતો હોય છે, એ પણ એટલી જ હકીકત છે. તો આવું સમૃદ્ધ ગુજરાતમાં માનવ જાતનો ઇતિહાસ તો એનાથી એ જૂનો છે. તમે જો જાણતા હોય અથવા જાણવું જોઈએ કે ગુજરાતમાં સૌથી પ્રાચીન માનવ હયાતીના પુરાવાઓ ક્યાંથી અને કેટલા મળ્યા છે, તો સૌથી જૂનો પુરાવો મળ્યો છે હિંમતનગર પાસેના એક ગામ પાસેથી. સાબરમતી નદી જે અમદાવાદ પાસેથી વહે છે અરવલ્લીમાંથી નીકળીને, એ નદીના કાંઠે માનવ વસાહતના પ્રાચીન અવશેષો મળ્યા અને એનું કાર્બન ડેટિંગ એ હું જણાવીશ, આગળ સમજાવીશ વિગતે કે કાર્બન ડેટિંગ શું છે. તો એ કાર્બન ડેટિંગ કર્યું ત્યારે ખબર પડી કે ઈસવીસન પૂર્વે 60000 વર્ષ પૂર્વેના માનવ આદિમાનવોએ બનાવેલા માટીના વાસણો હતા. કેટલાક ધારદાર પથ્થરો પણ મળ્યા, એનો મતલબ એ કે ભાલાને હથિયાર તરીકે એવા ઘસેલા પથ્થરના ઓજારોનો એ ઉપયોગ કરતો હશે. પથ્થરો મૂકીને બનાવેલા ચૂલાઓ, એની પાસેથી અણઘડ લાગતા, આજે તો અણઘડ લાગે આપણને કારણ કે આજે તો આપણે વિવિધ પ્રકારના વાસણોના આકારો રચી શકીએ છીએ, એવા આપણી પાસે સાધનો છે, પણ એમની પાસે એવા સાધનો નહોતા. તો પણ એ લોકોએ જે રચ્યું છે
એ ભલે અણઘડ હોય પણ એમને એ ખબર પડી ગયેલી કે આમાં પાણી ભરાય, માટીને પકવાય, અગ્નિ ઉપર કાબુ મેળવી લીધો છે. એનો મતલબ એ થયો કારણ કે રાંધેલું ધાન ખાતા થઈ ગયા છે. અને મિત્રો, આ વાતે તમારે સમજવા જેવી છે કે માણસ બીજા પ્રાણીઓથી અલગ પડવામાં વૈજ્ઞાનિકોનું એક જૂથ એવું માને છે કે સૌથી મોટું કોઈ કારણ હોય તો એ છે રાંધેલું ખાવું. તમને થાય કે રાંધેલું ખાવામાં શું નવાય, પણ જો દુનિયામાં કોઈ પણ પ્રાણી રાંધેલું ખાતો નથી માણસને બાદ કરતા. હા, આપણે ટેવ પાડી આપણા પાલતુઓને, એટલે કે કૂતરાને, ગાયને, આપણી સાથે રહેતી બિલાડી, આપણા ઘરમાં છુપાઈને રહેતો ઉંદર, આ બધું આપણું વધેલું ઘટેલું ખાઈ લે છે, રાંધેલું ખાઈ લે છે. એટલે એમનામાં પણ કેટલા બધા પરિવર્તનો આવ્યા છે, એમની હિંસક વૃત્તિ ઓછી થઈ છે, એ પણ આપણે જોઈ શકીએ છીએ. રાંધેલું ખાવાના કારણે માનવજાત બોડીનો ઉપયોગ કરવાના બદલે માનવ અરે ચિત્તનો ઉપયોગ કરતો થઈ ગયો છે. આ મોટી વાત છે. આ સંશોધન કહે છે રાંધેલું ખાવાના કારણે બીજા પ્રાણીઓ જે તત્વો નથી મેળવી શકતા, એ ફળફળાદી હોય, એ અન્ન હોય, અનાજ હોય, મોર કે આ બધા તમે જોશો કે એ બધા જ કાચું ખાય છે, પક્ષીઓ કાચું ખાય છે, એના કારણે એમને જરૂરી તત્વો મળી રહે છે. પણ આપણે એને રાંધીએ છીએ ત્યારે એની અંદરના કેટલાક કેમિકલ્સ, વિટામિન્સ અને એવા તત્વો અલગ પડે છે, વિઘટન થાય છે અને સુપાચ્ય બને છે. અને આપણા આંતરો પેઢી દર પેઢી ટેવાતા ગયા અને હવે આપણે કાચું નથી ખાઈ શકતા, અથવા ઓછું ખાઈએ, અમુક જ વસ્તુ કાચી ખાઈ શકીએ છીએ. આ ઇતિહાસ છે. તો આવી રીતે આપણો ખોરાકની પદ્ધતિઓ પણ સદીઓ મુજબ બદલાતી ગઈ છે. આપણે આજે તો કેટલું બધું રાંધીએ છીએ, કેટલી બધી રીતે રાંધીએ છીએ, રાંધવાની કેટલી બધી પદ્ધતિઓ છે. શાક બનાવવાની રીતો જ કેટલી બધી થઈ ગઈ છે. રોટલી કેટલા પ્રકારની મળે છે, રોટલીથી બ્રેડ સુધી પહોંચો. તો આ બધા ખાધેલા ખોરાક માનવજાતને એવા રસાયણોથી સજ્જ બનાવે છે જેના કારણે એનું ચિત્ત વધારે ને વધારે વિશ્લેષણ કરી શકે એવું બન્યું છે. આપણા મગજના કોષ આ બધાથી વધારે મજબૂત બન્યા, વધારે સંચયશીલ બન્યા, વધારે વિશ્લેષણ કરી શકે એવા બન્યા, અને એ બધા ડેટાનું સંક્રમણ કરે એવી ભાષા શોધી કાઢી જે બીજા પ્રાણીઓ પાસે કદાચ હોય તોય બહુ જ મર્યાદિત રૂપે હશે. આ વાત પણ આપણે સમજવી પડે તો એનાથી આપણને ખ્યાલ આવશે કે માનવ જાતે જાણે અજાણે સતત પ્રવૃત્તિઓ કરીને જંગલીપણામાંથી છુટકારો મેળવીને એક સોશિયલ અથવા તો એક કલ્ચર્ડ માણસ બનવા માટે બહુ મોટી મહેનત કરી છે, પેઢી દર પેઢી મહેનત કરી છે, અને એ મહેનત એણે બીજી પેઢીને અર્પણ કરી છે. આ મહેનતે માનવ જાતનું આજનું આધુનિક રૂપ ધારણ કર્યું છે. બીજા પ્રાણીઓથી આપણે આ કારણે અલગ પડ્યા છીએ. તો આ ઇતિહાસ છે માનવ જાતનો. બાકી તો આપણે જાણીએ છીએ, ઉત્ક્રાંતિવાદને પણ તમે થોડો ઘણો તો ભણ્યા હશો એટલે પણ ખબર હશે કે પ્રાણીઓ કોઈ પણ જીવ માત્ર આના આ જ રૂપે ધરતી ઉપર આવ્યો નથી. બીજાને તો મૂકો, મગજમાં તરત કોરોના આવે છે, જતો નથી. પ્રયત્ન કરું છું કે એની વાત ના કરું, પણ કોરોના જન્મને કેટલો ટાઈમ થયો, હજી તો સવા વર્ષ. એ પહેલાં પણ એનું અસ્તિત્વ હશે, પણ એક્ટિવ રૂપે માનવ જાતમાં પ્રવેશો, એવું કહેવાય છે કે ચામાચીડિયામાંથી પ્રવેશો અથવા તો બીજા કોઈ જીવજંતુઓમાંથી હશે અને એમાંથી ખોરાક માટે માનવમાં ઘૂસી ગયો. એ ઘૂસી ગયો એ તો નોર્મલ છે, ચલો એવું તો સદીઓથી થતું આવ્યું છે, કારણ કે માનવ અને પ્રાણીઓનો સંબંધ આવી રીતનો રહ્યો છે.
પણ માનવ જાતમાં આવેલા આ વાયરસે બે જ વર્ષમાં કેટલા બધા એના રૂપ બદલા છે. આપણે એક રૂપે પકડવા જઈએ તો પેલા ચોરની જેમ રૂપ બદલીને ભાગી જાય. ડોક્ટરો હજી તો એક નહીં એક વેરિયન્ટની દવા શોધે ત્યાં એનું વેરિયન્ટ બદલી નાખે છે, એના લક્ષણો બદલી નાખે છે, એનું રૂપ બદલી નાખે છે. ક્યારેક અત્યંત ઘાતક બની જાય, ક્યારેક માઇલ્ડ રહે, એટલે કે યજમાનને મરવા ના દે પણ છોડે નહીં, ભયંકર અશક્ત કરી દે. આ બધા રૂપ વાયરસે બદલા છે. વાયરસને મગજ નથી એટલે કે આપણે એને જીવમાં નથી ગણતા, એ એક જાતની ચીપ છે, માઇક્રોચીપ. બેક્ટેરિયા એ જીવાણુઓ છે, જ્યારે વાયરસ એનાથી જુદો છે. બંને સૂક્ષ્મ છે પણ બેક્ટેરિયાનું જીવનચક્ર છે. બેક્ટેરિયા જન્મે ને મૃત્યુ પામે છે પણ ક્યારેય નાશ પામ્યા નથી. વાયરસ પણ અને બેક્ટેરિયા પણ આદિમ કાળથી, એટલે કે અમીબા જન્મો પહેલો જીવ, જેને એક કોષી જીવ કહીએ છીએ, એવા એક કોષી જીવો સૌથી વધારે જૂના છે. સૌથી વધારે લાંબો ઇતિહાસ કદાચ કોઈ જીવનો હોય તો એ આ સૂક્ષ્મ જીવોનો છે. પછીનો ઇતિહાસ મારે કહેવો ન જોઈએ કારણ કે બહુ બધો છે, બહુ મોટો છે, બહુ જ વિરાટકાય પ્રાણીઓનો છે. ડાયનોસોર ને પણ તમે જાણો છો, એનો નાશ આકસ્મિક થયો. બાકી ઉત્ક્રાંતિમાં જો એવો અકસ્માત ના સર્જાયો હોત તો ડાયનોસોરનો નાશ થવો એટલે શક્ય નહોતો કે એમની જે શારીરિક રચના હતી એ કદાચ અત્યારના સૌથી વધારે અનુકૂલન સાધી શકે એવી હતી, એવું માનનારો એક વિજ્ઞાનીઓનો વર્ગ પણ છે. પણ એમના માટે આકસ્મિક બનેલી ઘટના, ઉલ્કા પિંડ પડવાના કારણે જે વાતાવરણ સર્જાયું એમાં સ્તનધારીઓ વધારે અસરકારક રીતે જીવી શક્યા અને પ્રબળ બનતા ગયા. તમે વિચાર કરો કે એક સમયનો રાજા, આ પૃથ્વી ઉપર બધા પ્રાણીઓ ઉપર રાજ કરનાર કોઈ હોય તો એ ડાયનોસોર હતા. આજે સૌથી વધારે રાજ કરનાર કોઈ હોય તો એ માણસો છે. અને માણસો પાસે આમ જોવા જાઓ તો છે શું, કોઈ ભયંકર, અરે બીજું તો મૂકો, એક કૂતરો પણ જો જંગલી બની જાય, હડકાયો બની જાય, તો એનો સામનો કરવાય માણસ પાસે જાજા ઉકેલો નથી, સિવાય કે એને પથરો, દંડો, બંદૂક કે કશુંક મળી જાય એક્સ્ટ્રા સાધન તો બચે. બાકી પ્રાણીથી બચવું એ આપણા માટે શક્ય નથી, એટલું નબળું. પણ એનાથી જુદી રીતે માનવ જાતે બુદ્ધિનો વિકાસ કર્યો અને ઉત્ક્રાંતિમાં ટોચની સ્થાન પ્રાપ્ત કર્યું. એવા ઇતિહાસ પણ આપણે જોવા જોઈએ, જોવા પડશે, એને પણ આપણે સમજવા જોશે. આપણે એ પણ સમજવું જોશે કે આ મેં પહેરેલા ચશ્મા તો ચશ્માનો ઇતિહાસ છે, કાનમાં પહેરેલી વાળીનો ઇતિહાસ છે, પગમાં પહેરેલા ઝાંઝરનો ઇતિહાસ છે. તમે જોશો કે બામિયાનના બુદ્ધ હોય કે પ્રાચીન કાળમાં મળેલી સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી મળેલી પેલી નર્તકીની મૂર્તિ હોય, એ નર્તકીએ તે ઝાંઝર પહેર્યા છે, કાનમાં બુટ્ટીઓ પહેરી છે, એના ગળામાં હાર છે. એનો મતલબ કે 4-5 હજાર વર્ષ પહેલાં પણ સ્ત્રીઓ ઘરેણા પહેરતી, પુરુષો પણ ઘરેણા પહેરતા. એ હાથી દાંતના પણ હતા, એ કોઈ તાંબા જેવી ધાતુના પણ હતા, એ શંખ છીપલાઓના પણ હતા. ધર્મ પણ હતો, મૂર્તિ પૂજાય હતી, ખોરાક પણ જુદા જુદા લેતા હશે. આપણે નાટ્યગૃહો ત્યાં જોયા, સ્ટેજ ધોળાવીરામાં મળ્યું, એનો મતલબ એ કે ત્યાં નાટકો ભજવાતા હતા, એટલે પરફોર્મ કરનારા ત્યારના કલાકારો પણ હશે, મનોરંજન આપનારા, લોકોને જ્ઞાન આપનારા, બોધ આપનારા પણ હશે. આ બધાનો ઇતિહાસ છે.
દુનિયાની કોઈ પણ નાનામાં નાની વસ્તુ એક પથ્થર લો અને એ પથ્થરનું કાર્બન ડેટિંગ કરો તો પણ આપણને ખબર પડે કે પથ્થર કેટલા લાખ કે કરોડ વર્ષ જૂનો છે. તો મિત્રો, આ ઇતિહાસ છે. ઇતિહાસ એટલે ભૂતકાળ, એની વાત. પણ એમાં એક શરત બહુ મહત્વની, અને એ છે દસ્તાવેજ હોય તો જ ઇતિહાસ વાતને માને. જો પુરાવો મળ્યો તો ઇતિહાસ માનવો, જો પુરાવા વિનાની વાત હોય તો એને આપણે પુરાણ કથાઓ રૂપે ઓળખીએ છીએ. તો આવનારા લેક્ચરમાં આપણે વધારે વિગતે એ સમજવા મળશું કે ઇતિહાસ દુનિયામાં ક્યારે લખાવવાની શરૂઆત થઈ, એ ઇતિહાસ કેવી કેવી રીતે લખાતા હતા, અને એ ઇતિહાસે માનવજાત ઉપર કેવી અસરો પાડી હતી. તો અહીંયા આવજે, અટકું છું. ધન્યવાદ.